અત્યારે માર્કેટમાં લીલી દ્રાક્ષ મળે ને ત્યારે દ્રાક્ષનું શરબત તો આપણે બધા જ બનાવીએ, પણ કિચન સિરીઝમાં આજે લીલા દ્રાક્ષના 2 અલગ અલગ સ્વાદના અથાણા બનાવશું. આ અથાણા ઇન્સ્ટન્ટ બનાવી શકાય છે અને ફ્રીજમાં 15 દિવસ સુધી સાચવી પણ શકાય છે. વળી સ્વાદિષ્ટ તો એવા ને કે નાના મોટા સૌને ભાવશે જ ભાવશે. બનાવવાની શરૂઆત 250 ગ્રામ લીલી દ્રાક્ષ લેવાથી કરશું. અથાણા માટે આવી લાંબી દ્રાક્ષ જ લેવાની. અહીં મેં દાંડીમાંથી દ્રાક્ષને અલગ કરી ચોખ્ખા પાણીથી સાફ કરી અને કોરી કરી લીધી છે, જેથી ઝીણો માટી અને કચરો હોય ને તો તે દૂર થઈ જાય. હવે અથાણું બનાવવા માટે આપણે દ્રાક્ષને 2 ટુકડામાં આ રીતે કટ કરી લઈશું. જો એક પણ દ્રાક્ષમાં ઉપર સહેજ એવું પણ કાળું દેખાય ને તો તે કટ કરી અને દૂર કરી લેવાનું અને દ્રાક્ષને 2 ટુકડા કરી લઈશું. પણ ધ્યાન એ રાખવાનું કે અથાણા માટે દ્રાક્ષનો દાણો છે ને તે એકદમ કઠણ અને મીઠો હોય ને તો જ અથાણું બન્યા પછી ખાવાની વધારે મજા આવશે. અહીં મેં આ રીતે બધી દ્રાક્ષના ટુકડા કરી લીધા છે. જે નાની નાની દ્રાક્ષ હતી ને તેના ટુકડા ના કરતાં આખી જ રાખી છે. આજે આપણે આટલી દ્રાક્ષમાંથી અલગ અલગ પ્રકારે અલગ અલગ સ્વાદના અથાણા બનાવવાના છીએ. માટે ટુકડા કરેલી દ્રાક્ષને 2 બાઉલમાં એક સરખા ભાગમાં વહેંચી લેશું, જેથી 2 અલગ સ્વાદના અથાણા બનાવી શકાય છે. 2 ભાગમાં દ્રાક્ષ કરી લીધા પછી દ્રાક્ષ ભરેલો એક બાઉલ છે ને તે સાઈડમાં રાખશું અને એક બાઉલમાંથી પહેલું ઇન્સ્ટન્ટ અથાણું બનાવશું. અહીં મેં અથાણાનો મેથીયો મસાલો લીધો છે. ખાટા અથાણા બનાવવા માટે જે મેથીયો મસાલો બનાવીએ છીએ ને તો તે 1.5 ચમચી મસાલો આ દ્રાક્ષમાં ઉમેરી દઈશું. અહીં આ મસાલો ના હોય ને તો તેની જગ્યાએ 1.5 ચમચી રાઈ મેથીના કુરિયા તેલમાં સાતળી અને પછી ઉમેરી શકાય છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. મેથીયા મસાલામાં મીઠું ઉમેરેલું જ હોય છે, માટે ધ્યાન રાખી અને મીઠું ઉમેરવાનું. સાથે સાથે 1 ટીસ્પૂન ગરમ કરી ઠંડુ કરેલું તેલ ઉમેરી દઈશું. હવે બધું ચમચી વડે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આ અથાણું જોઈને તમે કહેશો આમાં શું નવું છે? જેમ ગાજર, કેરી, મરચાં કે ટિંડોરામાં આ મેથીયો મસાલો ઉમેરી ઇન્સ્ટન્ટ અથાણું બનાવ્યું છે ને તે તો છે. તમારી વાત બિલકુલ સાચી છે, પણ આજે આપણે શાકના બદલે દ્રાક્ષ જેવા ફ્રૂટનો ઉપયોગ કરી આ અથાણું બનાવ્યું છે. અને આ અથાણું હું હમણાં એક મેરેજ ફંક્શનમાં ગઈ હતી ને ત્યાં ચાખ્યું હતું, એટલે આ રીત તમારી સાથે શેર કરી છે. પણ દ્રાક્ષનું બીજી રીતનું અથાણું જે બને છે ને તે જોવાનું બિલકુલ ના ચૂકતા, કારણ કે તે એકદમ અલગ જ સામગ્રી અને અલગ રીતથી અને અલગ સ્વાદનું બનશે. અહીં તેલ થોડું એવું ઓછું લાગતા વધારે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેર્યું છે. ફરી બધું સરસ મિક્સ કરશું તો દ્રાક્ષનું ઇન્સ્ટન્ટ પહેલું અથાણું બની અને તૈયાર થઈ ગયું છે. આ અથાણાને હવે પીરસી પણ લઈશું. દ્રાક્ષનું આ મેથીયા મસાલાનું અથાણું ઇન્સ્ટન્ટ બનાવી તુરંત જ ઉપયોગમાં પણ લઈ શકાય છે અને એરટાઇટ કન્ટેનરમાં પેક કરી 15 દિવસ સુધી ફ્રીજમાં સાચવી પણ શકાય છે અને પછી જ્યારે જોઈએ ને ત્યારે ઇન્સ્ટન્ટ ઉપયોગ પણ કરી શકાય. હવે આપણે બીજી રીતથી દ્રાક્ષનું અથાણું બનાવીએ. જેના માટે 1 ટીસ્પૂન સૂકી મેથી દાણા લઈશું, 1 ટીસ્પૂન સૂકા ધાણા લઈશું, 1 ટીસ્પૂન રાઈ લેવાની છે અને સાથે 1 ટીસ્પૂન જીરું લઈશું. છેલ્લે 1 ટીસ્પૂન વરિયાળી લઈશું. આ અથાણામાં વરિયાળી ઉમેરવાથી એકદમ સરસ ફ્લેવર આવે છે. મિક્સરના જારમાં પહેલાં જીરું ઉમેરી દઈશું, મેથી પણ ઉમેરશું, હવે રાઈ પણ ઉમેરી દઈશું અને વરિયાળી પણ ઉમેરશું. છેલ્લે સૂકા ધાણા પણ ઉમેરી દેવાના છે. હવે જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લઈશું. પીસ્યા પછી ઢાંકણ ખોલી અને જોશું. જુઓ, વધારે કરકરું પણ નહીં અને એકદમ વધારે પાવડર પણ જેવું નહીં, તેવું પીસવાનું છે. બધું પીસાઈ જાય ને એટલે હવે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખશું. અહીં જુઓ, હવે ગરમ તેલમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. હિંગ ઉમેરતા તે તુરંત સતરાય અને ઉપર નથી આવતી. બસ તેલ આવું ઓછું જ ગરમ કરવાનું છે અને આ સમયે તેમાં પીસેલા રાઈ, જીરું, વરિયાળી, ધાણા અને મેથીનું મિશ્રણ છે ને તે ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ સાવ લો રાખી અને બધું મિક્સ કરી તેલમાં સાતળશું, જેથી તેલમાં ઉમેરેલા બધા મસાલા છે ને તે બળે પણ નહીં અને તેની ફ્લેવર છે ને તે ઉભરી અને બહાર આવે. માત્ર 1 મિનિટ મિક્સ કરી અને સાતળતા તેલમાં મસાલા સતરાવાની સુગંધ આવવા લાગે છે. બસ સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે તુરંત જ આ પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને નીચે ઉતારેલી પેનને પણ ત્યાં સહેજવાર ચલાવશું, જેથી ગરમ પેનમાં મસાલા બળી ના જાય અને તેની ફ્લેવર છે ને તે જળવાઈ રહે. હવે સાતળેલા મસાલાને માત્ર 5 મિનિટ ઠંડા થવા દઈશું. અંદાજે 5 મિનિટ પછી સાતળેલો મસાલો છે ને તે હાથથી અડકી શકાય ને તેવો ઠંડો થઈ ગયો છે. તો હવે તેમાં 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરશું. બધા મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરવાના છે. બીજી સાઈડ ટુકડા કરી અને રાખેલી લીલી દ્રાક્ષમાં 2 લીલા મરચાંના લાંબા ટુકડામાં સમારી અને ઉમેરી દેવાના છે,
જેથી ખાટી મીઠી દ્રાક્ષ સાથે તીખા લીલા મરચાથી અલગ સ્વાદનું ખાટું મીઠું તીખું અથાણું બને. હવે આ સાઈડ ઠંડા થયેલા મસાલામાં સમારેલી દ્રાક્ષ અને લીલા મરચાં ઉમેરી દઈશું. બસ દ્રાક્ષ ઉમેરાઈ જાય ને એટલે મસાલામાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ મસાલા સાથે બનતું દ્રાક્ષનું અથાણું પહેલાં બનાવેલા અથાણા કરતાં બિલકુલ અલગ જ સ્વાદનું બને છે. અહીં બધું મિક્સ કરતાં થોડું તેલ અને લાલ મરચું ઓછું લાગે છે, તો વધુ 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરશું અને તેની સાથે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, જેથી આ અથાણાનો કલર છે ને તે એકદમ સરસ આવે. હવે ફરીથી બધું ચલાવી અને મિક્સ કરવાનું છે. એકદમ નવી ફ્લેવર સાથે બનતું દ્રાક્ષનું આ અથાણું સ્વાદમાં પણ ખૂબ અલગ હોય છે. અથાણું બની ગયું છે, તો હવે આ અથાણાને પણ પીરસી દઈશું. દ્રાક્ષના આ અથાણાને બનાવી તુરંત જ ઉપયોગમાં પણ લઈ શકાય છે અને સાથે એરટાઇટ કન્ટેનરમાં ફ્રીજમાં 15 દિવસ સુધી સાચવી પણ શકાય છે. તો ફ્રેન્ડ્સ, અલગ અલગ સ્વાદના દ્રાક્ષના 2 પ્રકારના ઇન્સ્ટન્ટ અથાણા જરૂરથી બનાવજો અને તમને બંનેમાંથી કયા સ્વાદનું અથાણું વધારે ભાવ્યું ને તે પણ કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને આ બધી રેસીપી સોશિયલ મીડિયા ઉપર જોવા માટે અમારા ફેસબુક પેજને પણ લાઈક કરજો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.